ચોમાસામાં જ્યારે ખૂબ જ વરસાદ પડતો હોય ત્યારે બેસનના ગરમા ગરમ ભજીયા દરેક ગુજરાતી ઘરોમાં બનતા હોય છે. આજે આપણે બેસનનું એક જ ખીરું બનાવીને એમાંથી 6 અલગ અલગ જાતના ભજીયા બનાવીશું. એમાંથી 3 જાતના ભજીયા આજે આપણે એકદમ યુનિક બનાવીશું, જે કદાચ તમે ક્યારેય નહીં ખાતા હોય. અને આજે આપણે ચોમાસામાં શરદી કફ મટાડે અને પાચન શક્તિ વધારે તેવા એક હર્બલ ભજીયા પણ બનાવીશું. એક આપણે બટાકાની પતરીના ભજીયા બનાવીશું. તેના માટે બટાકા છે એ આપણે આ રીતે થોડીક મોટી સાઈઝના લેવાના છે. તેનાથી ભજીયા થોડા મોટા બનશે. આ રીતે મોટા જે દેશી મરચાં આવે છે એ એકદમ મોળા હોય છે, એના ભજીયા પણ ખૂબ જ સરસ બને છે. તો આ મરચાંના ભજીયા છે એ આજે આપણે એક નવા સ્ટફિંગ સાથે બનાવીશું. એનાથી એકદમ ખટમીઠા અને ચટપટા બનશે. અને આ કેપ્સિકમના ભજીયા પણ આજે આપણે નવી રીતે જ બનાવીશું. અને સાથે આપણે કેળાની પતરીના પણ ભજીયા બનાવીશું. અને આ જ રીતે તમે ડુંગળીના ભજીયા પણ બનાવી શકો છો. અને હર્બલ ભજીયા બનાવવા માટે અહીં મેં અજમાના જે પાન આવે છે તે લીધા છે. અજમાના પાન છે એ ખૂબ જ ઔષધીય ગુણો ધરાવે છે. એ શરદી, કફ, વાયુ એ બધાનો ચોમાસામાં નાશ કરે છે. તો એના ભજીયા પણ ખૂબ જ ગુણકારી બને છે. હવે અહીં સૌથી પહેલાં આપણે ભજીયા માટેનું ખીરું બનાવીશું. તેના માટે અહીં મેં 2 કપ જેટલો ઘરે દળેલો ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે અથવા તો 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. ફક્ત 2 પિંચ જેટલી હળદર અને એની સાથે હું અહીં અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ મિક્સ કરી દઉં છું. અહીં તમે લાલ મરચાંની બદલે થોડા ચીલી ફ્લેક્સ નાખી દેશો તો એનાથી તીખાશ પણ આવશે અને ભજીયાનો કલર પણ બહુ લાલ નહીં બને. અને 1 ચમચી જેટલો અજમો આ રીતે આપણે મસળીને મિક્સ કરી દઈશું. અડધું લીંબુ નીચોવી દઈએ. 2 કપ જેટલું બેસન છે તો અહીં મેં 1 કપ જેટલું પાણી લીધું છે. હવે જરૂરિયાત મુજબનું પાણી મિક્સ કરીને અહીં આપણે મીડિયમ થીક બેટર બનાવીને તૈયાર કરીશું. અહીં ખીરું જો વધારે પડતું પાતળું થઈ જશે તો એનાથી શું થશે કે જ્યારે ભજીયા તળશો ત્યારે તેલની અંદર બેસનની નાની નાની મમરી વધારે પડશે. એનાથી ભજીયા બરોબર ફૂલશે પણ નહીં અને એમાં તેલ પણ વધારે ભરાઈ જશે. અહીં આપણે 2 કપ જેટલું બેસન લીધું હતું. એમાં મેં 1 કપ જેટલું પાણી નાખીને અહીં મેં મીડિયમ થીક બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. હવે અહીં ચમચાને આપણે બેટરની અંદર ડીપ કરીએ તો એની પર આ રીતે બેસનનું પાતળું લેયર કોટ થાય એ રીતે આપણે તેની કન્સિસ્ટન્સી રાખવાની છે. હું આમાં હિંગ નાખવાનું ભૂલી ગઈ હતી, તો અત્યારે હું 2 પિંચ જેટલી હિંગ એડ કરી દઉં છું. સાથે બારીક સમારેલી થોડી કોથમીર પણ મિક્સ કરી દઈએ. હવે આને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. બેસનમાં જો થોડા ઘણા પણ લમ્સ હશે તો એ જતા રહેશે અને ખીરું પણ એનાથી એકદમ સ્મૂથ બની જશે. હવે પતરી ભજીયા માટે અહીં આપણે બટાકાની સ્લાઇસ બનાવીશું. તો અહીં મેં છાલ ઉતારીને બટાકાની બંને બાજુથી એનો જે નાનો ભાગ હોય એ કાપી લીધો છે. ભજીયા માટે અહીં જો તમારે બટાકાની પતરી છે એ એકદમ પાતળી, એકદમ થીન બનાવી હોય તો આ રીતે તમે સ્લાઇસરનો ઉપયોગ કરી લેશો તો એનાથી એકદમ થીન બને છે. એકવાર આ રીતે કાપી લઈએ પછી બટાકાની સ્લાઇસ ખૂબ જ જલ્દીથી કાળી પડી જતી હોય છે, એટલે અહીં આપણે તેને પાણીમાં ડુબાડેલી જ રાખીશું. આ રીતે છરીની મદદથી બટાકાને તમે કાપી લેશો તો એની પતરી થોડીક જાડી બનશે. તો હું બધી જ પતરીને આ રીતે છરીથી કાપીને તૈયાર કરી લઉં છું. તો આ પોટેટો સ્લાઇસને આપણે થોડીક વાર માટે બાજુ પર મૂકી દઈએ અને હવે આપણે મરચાં ભરી લઈએ. આ મરચાંને આપણે ડીટા નથી કાપવાના અને આ રીતે ઊભો કટ મારીને વચ્ચેથી જો થોડા ઘણા પણ બિયા હોય તે આપણે હાથની મદદથી આ રીતે કાઢી નાખીશું. આ જ રીતે હું અહીં બધા જ મરચાં કાપી લઉં છું. હવે આ મરચાંમાં ભરવા માટે અહીં આપણે એકદમ નવી જ રીતે એકદમ ચટપટો મસાલો બનાવીશું. તેના માટે અહીં આપણે કેરીનો જે છુંદો હોય છે એ લેવાનો છે. તો અહીં મેં ગોળ નાખીને આ છુંદો બનાવેલો છે. હું એને હંમેશા ફ્રીજમાં જ મૂકું છું અને તમે જોઈ રહ્યા છો કે ખાંડની બદલે આ રીતે તમે ગોળમાંથી છુંદો બનાવશો તો એકદમ ઢીલો જ રહેશે અને આખું વર્ષ તમે ફ્રીજમાં મૂકશો તો એ કાળો પણ નહીં પડે. હવે અહીં આપણે બીજા કોઈ જ મસાલા નથી નાખવાના. આમાં આપણે ફક્ત 2 ચમચી જેટલું ધાણા જીરું અને થોડી કોથમીર મિક્સ કરી દઈશું. કારણ કે છુંદાની અંદર ખટાશ, ગળપણ, મીઠું, તજ, લવિંગનો મસાલો એ બધું જ આપણે નાખેલું જ હોય છે. ખાંડની બદલે ગોળ નાખીને કેરીનો છુંદો કેવી રીતે બનાવો એનો વિડીયો પણ મેં ચેનલ પર મૂકેલો છે. હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપી દઉં છું. તો આ રીતે દરેક મરચાંની અંદર આપણે 1 નાની ચમચી જેટલા છુંદાનું મિશ્રણ ભરી દઈશું. અને હવે આપણે કેપ્સિકમના ભજીયા માટેની તૈયારી કરીશું. તો કેપ્સિકમમાંથી આ રીતે આપણે વચ્ચેથી બિયાવાળો ભાગ કાઢી લઈશું.
અને આ રીતે કેપ્સિકમની આપણે ઊભી સ્લાઇસ કાપી લેવાની છે. તો અહીં મેં 2 કેપ્સિકમમાંથી આ રીતે સ્લાઇસ બનાવી લીધી છે. હવે એની પર આપણે થોડું લીંબુ નીચોવી દઈશું અને સાથે આપણે થોડુંક એની પર મીઠું સ્પ્રિંકલ કરી દઈશું. એનાથી શું થશે કે 5 મિનિટ માટે તમે આ મરચાંને મૂકી રાખશો તો એ થોડા ઢીલા પડી જશે. અને અજમાના પાન છે એને પણ આપણે પાણીથી ધોઈને બરાબર સાફ કરી લઈશું. કેપ્સિકમના સ્ટફિંગ માટે અહીં મેં મીડિયમ સાઇઝના 2 બટાકા બાફીને આ રીતે મેશ કરી લીધા છે ને આપણે હવે તેમાં મસાલા મિક્સ કરીશું. તો 1 ચમચી જેટલી આદુની પેસ્ટ અને 1 ચમચી જેટલા હું અહીં બારીક સમારેલા મરચાં મિક્સ કરી દઉં છું. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચમચી જેટલો જીરાનો પાવડર, મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું અને થોડુંક હું આમાં લીંબુ નીચોવી દઉં છું. તમારે આમચૂર મિક્સ કરવું હોય તો એ પણ કરી શકો છો. સાથે બારીક સમારેલી થોડી કોથમીર નાખી અને આ બધું જ આપણે બરોબર મિક્સ કરી દઈશું. બટાકા વડા માટે આપણે જે આલુનું સ્ટફિંગ બનાવતા હોઈએ છીએ એવું જ અહીં આપણે બનાવી લેવાનું છે. હવે આપણે જે ઊભી કેપ્સિકમની સ્લાઇસ બનાવી છે એની વચ્ચે આ રીતે આપણે બટાકાનો માવો ભરી દઈશું અને એની પર આપણે બીજી સ્લાઇસ આ રીતે ગોઠવી દઈશું. તો એક તમે આ રીતે કેપ્સિકમને તૈયાર કરી શકો છો અને બીજી રીતે પણ હું તમને બતાવી દઉં. અને બીજી રીતે અહીં આપણે એક જ કેપ્સિકમ લેવાનું છે, એની પર આપણે આ રીતે માવો લગાવી દઈશું, એને બરોબર પ્રેસ કરી દઈશું. અહીં આને તમે બીજા કેપ્સિકમની સ્લાઇસથી કવર નહીં કરો તો પણ ચાલશે. આ રીતે સિંગલ કેપ્સિકમ લઈને તમે ખીરામાં ડીપ કરી દેશો તો પણ સરસ ભજીયા બનશે. તો અહીંયા કેપ્સિકમના ભજીયા તમે આ બંને રીતે એસેમ્બલ કરી શકો છો. જો તમારે બહુ વધારે મરચાં ના ખાવા હોય તો આ રીતે તમારે સિંગલ બનાવી લેવાના. હવે મરચાં ભરી લીધા પછી જે બટાકાનો માવો વધ્યો એમાંથી આ રીતે આપણે થોડા ગોળ બોલ્સ બનાવી લઈશું ને આમાંથી આપણે બટાકાવાળા બનાવીશું. તો અહીં આપણી મરચાંના ભજીયા, કેપ્સિકમ આલુના ભજીયા અને બટાકાવાળા એ બધાની તૈયારી થઈ ગઈ છે. અને કેળાને આપણે ભજીયા બનાવવા હોય ત્યારે જ એને કટ કરીશું. અને બટાકાની સ્લાઇસને પણ આપણે કોટનના કપડાથી આ રીતે બરોબર લૂસીને એકદમ ડ્રાય કરી લેવાની છે. બટાકાની સ્લાઇસ જો પાણીવાળી હશે તો એનાથી ખીરું એકદમ પાતળું બની જશે, એટલે એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણું તેલ પણ બરોબર ગરમ થઈ ગયું છે. તો આ સ્ટેજ પર ખીરામાં હું અહીં ફક્ત 1/4 ટીસ્પૂન જેટલો ઈનો મિક્સ કરી દઉં છું. અને ઈનો બરોબર એક્ટિવેટ થાય એટલા માટે એની પર આપણે ફક્ત 1 ચમચી જેટલું પાણી રેડી દઈશું. ઈનોની બદલે અહીં જો તમારે બેકિંગ સોડા લેવા હોય તો એ પણ લઈ શકો છો. આ બેસન છે એટલે આની અંદર જો તમે થોડો ઈનો કે પછી સોડા મિક્સ કરી દેશો તો ભજીયા ખાતી વખતે તમને ગળે બિલકુલ ડૂમો નહીં વાગે, ભજીયા એકદમ સોફ્ટ બનશે. ચાલો હવે ભજીયા બનાવી દઈએ. તો સૌથી પહેલાં અહીં આપણે પતરીના ભજીયા બનાવીશું. અહીં મેં તેલને બરોબર ગરમ કરી લીધું છે અને આ બધા જ ભજીયા અહીં આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળી લેવાના છે. અહીં ભજીયાને જો તમે એકદમ લો ફ્લેમ પર તળશો તો એ બરોબર ફૂલશે નહીં અને એની અંદર થોડું તેલ પણ ભરાઈ જશે. વચ્ચે વચ્ચે આ રીતે આપણે તેને ફ્લિપ કરતા રહીશું એટલે બંને બાજુથી એક સરખો કલર આવી જશે. સેમ આ જ રીતે તમે ડુંગળીની સ્લાઇસ બનાવીને પછી એમાંથી ડુંગળીના ભજીયા પણ બનાવી શકો છો. અને બીજા શાકભાજીમાં જોઈએ તો ગલકા, બીટ, રતાળુ એ બધાની તમે આ રીતે સ્લાઇસ બનાવીને એમાંથી પણ ભજીયા બનાવી શકો છો. હવે આપણે આલુ કેપ્સિકમના ભજીયા બનાવી લઈએ. આખા કેપ્સિકમમાં તમે સ્ટફિંગ ભરીને પછી એના ભજીયા બનાવો તો એને સર્વ કરવામાં અને ખાવામાં થોડી તકલીફ પડતી હોય છે. પણ આ રીતે તમે સ્લાઇસ કરીને એકવાર ભજીયા બનાવી જોજો. એ ટેસ્ટમાં બહુ જ સરસ બને છે અને સર્વિંગ કરવામાં પણ તમને બહુ તકલીફ નહીં પડે. ખીરામાં ડીપ કરીએ પછી વધારાનું જે બેસન ચોંટ્યું હોય એને આપણે આ રીતે દૂર કરી અને પછી તેલમાં નાખીશું એટલે બહુ મમરી પણ નહીં પડે.
બટાકા કે પછી બેસનથી ભરેલા મરચાંના ભજીયા તો હંમેશા આપણે બનાવતા જ હોઈએ છીએ. એકવાર તમે આ રીતે છુંદો ભરીને પણ મરચાંના ભજીયા બનાવી જોજો. છુંદો ભરીને ભજીયા બનાવશો તો અંદરથી એકદમ જ્યુસી બનશે અને એકદમ ચટપટા સ્વાદવાળા, એકદમ ટેસ્ટી બને છે. અને હવે આપણે એકદમ યુનિક હર્બલ ભજીયા બનાવી લઈએ. ચોમાસામાં ભેજવાળું વાતાવરણ હોય ત્યારે શરીરમાં શરદી, કફ અને વાયુનું પ્રમાણ ખૂબ જ વધી જતું હોય છે. અજમો છે એ ઉત્તમ વાયુનાશક છે અને પાચન શક્તિ સુધારવામાં પણ એ ખૂબ જ મદદ કરે છે. અજમાના પાન પણ અજમા જેટલા જ ગુણકારી હોય છે અને એના ભજીયા પણ ખૂબ જ ટેસ્ટી બને છે. આ અજમાના પાનનો ઉપયોગ તમે શાક, કઢી, મુઠિયા, થેપલા બનાવો એમાં પણ ઉપયોગ કરી શકો છો. અને આ પાન ઘરના એકદમ નાના કુંડામાં ખૂબ જ આસાનીથી ઉગાડી શકાય છે. અને તમે બિલકુલ માવજત નહીં કરો તો પણ એનો પ્લાન્ટ ખૂબ જ ફૂલે ફાલે છે. અહીં તમારી પાસે તાજી પાલકના આખા પાંદડા હોય તો એને પણ બેસનમાં ડીપ કરીને આ જ રીતે તમે ભજીયા બનાવી શકો છો. એ ભજીયા પણ ખૂબ જ સરસ બને છે. ભજીયાનું ખીરું બનાવો ત્યારે હળદર તમારે એમાં બહુ નહીં નાખવાની, ફક્ત 1-2 પિંચ જેટલી જ હળદર નાખવાની. અને તમે હળદર બિલકુલ નહીં નાખો તો પણ ચાલશે, તો ભજીયાનો કલર ખૂબ જ સરસ બનશે. કેળાને હું અહીં આ રીતે ઊભા કાપી લઉં છું. તમે ગોળ સ્લાઇસ બનાવો તો ડુંગળી, બટાકા, કેળા બધાના ભજીયા ઘણીવાર મિક્સ થઈ જતા હોય છે ને આપણે શોધવા પડે છે. તો આ રીતે કાપી લેશો તો એ પ્રોબ્લેમ નહીં થાય. ખાસ કરીને ચોમાસામાં જ્યારે ખૂબ જ વરસાદ પડતો હોય ત્યારે ચા સાથે આ ગરમા ગરમ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આજનું આ ભજીયા પ્લેટર તમને કેવું લાગ્યું તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. તો આ નવી રીતે આપણે જે ભજીયા બનાવ્યા એ ખૂબ જ સરસ બને છે. તમે જરૂરથી બનાવીને એકવાર ટ્રાય કરો. અને રેસીપીને લગતા કોઈ પણ ક્વેશ્ચન કે પછી સજેશન હોય તો એ પણ નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં તમે મારી સાથે ચોક્કસ શેર કરી શકો છો. બીજી એક નવી જ રેસીપી સાથે આપણે ફરી ચોક્કસ મળીશું. હેપી મોન્સૂન. થેન્ક યુ.